20 નવેમ્બર 1659 જ્યારે કપટનો અંત થયો અને સ્વરાજ્યનો સૂર્યોદય થયો. ઇતિહાસના પાનાઓમાં સુવર્ણ અક્ષરે લખાયેલી આ તારીખ માત્ર એક દિવસ નથી, પરંતુ મરાઠા સ્વાભિમાન, અતૂટ બુદ્ધિમત્તા અને અજોડ વીરતાની અમર ગાથા છે. બીજાપુરની સલ્તનતે અહંકારમાં ડૂબેલા અફઝલ ખાનને છત્રપતિ શિવાજીને જીવતા કે મરેલા પકડવા માટે મોકલ્યો હતો. 10,000 સૈનિકોની વિશાળ ફૌજ સાથે નીકળતી વખતે અફઝલ ખાને ભારે ઘમંડ સાથે કહ્યું, હું શિવાજીને ઘોડા પરથી ઉતાર્યા વગર જ બાંધીને લઈ આવીશ. પરંતુ તે ભૂલી ગયો હતો કે તેની સામે કોઈ સામાન્ય યોદ્ધા નથી, પણ રણનીતિના સાક્ષાત સિંહ શિવાજી મહારાજ હતા. રણનીતિ અને જાળ. મહારાજે સમજૂતીનું નાટક રચ્યું. પ્રતાપગઢના ગીચ જંગલોમાં મરાઠા સેનાને ચતુરાઈથી છુપાવી દેવામાં આવી. વકીલ કૃષ્ણજી ભાસ્કરે શત્રુની દરેક ચાલ મહારાજને પહેલા જ જણાવી દીધી. પ્રતાપગઢનો મુકાબલો. જ્યારે બંને સામસામે આવ્યા ત્યારે દ્રશ્ય જોવા જેવું હતું. અફઝલ ખાન કમરે તલવાર લટકાવીને ઘમંડમાં ઊભો હતો, જ્યારે શિવાજી મહારાજ સાવ નિશસ્ત્ર અને શાંત દેખાતા હતા. પણ સત્ય અલગ હતું. મહારાજના વસ્ત્રોની અંદર લોખંડનું કવચ હતું, મુઠ્ઠીમાં વાઘ નખ છુપાયેલા હતા અને હૃદયમાં સ્વરાજ્યની આગ હતી. દગાનો જવાબ. ગળે મળવાના બહાને અફઝલ ખાને મહારાજને દબાવીને મારી નાખવાનો દગો કર્યો. બસ એ જ ક્ષણે શિવાજી મહારાજનો પ્રકોપ જાગ્યો. વાઘ નખ ગરજ્યા, વિછવા ચમક્યો અને મહારાજે અફઝલ ખાનનું પેટ ચીરી નાખ્યું. દગો, મને દગાથી માર્યો ની ચીસો પ્રતાપગઢની પહાડીઓમાં ગુંજી ઉઠી. હોતા જીવા મહણું વાંચલા સિંહ. હોતા જીવા મહણું વાંચલા સિવા. જ્યારે અફઝલ ખાનના અંગરક્ષક સૈયદ બાદાએ મહારાજ પર વાર કર્યો, ત્યારે મહારાજના અંગરક્ષક વીર જીવા મહાલે પળવારમાં જ તેનો ખાત્મો બોલાવી દીધો. સ્વરાજ્યનો વિજય. તોપના ગર્જના સાથે જ જંગલમાં છુપાયેલી મરાઠા સેના શત્રુ પર તૂટી પડી. હજારો બીજાપુરી સૈનિકોનો ફસાયો થયો. 65 હાથી, 4,000 ઘોડા અને અઢળક સંપત્તિ સ્વરાજ્યની ચરણોમાં આવી. આ માત્ર એક યુદ્ધની જીત નહોતી, પણ સમગ્ર ભારત વર્ષ માટે એક સંદેશ હતો. હવે અત્યાચાર નહીં, હવે સ્વરાજ્ય ચાલશે. છત્રપતિ શિવાજી મહારાજે વિજય બાદ વીરોને સન્માન આપ્યું અને શહીદોના પરિવારોને પિતા તુલ્ય સહારો આપ્યો. આ છે આપણો ઇતિહાસ, આ છે આપણું ગૌરવ. જો આ ગાથા વાંચીને તમારી રગોમાં પણ દેશભક્તિનું લોહી ઉકળ્યું હોય ને, તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટમાં જય ભવાની જય શિવાજી લખો, શેર કરો, જેથી દરેક ભારતીયોને આપણો સાચો ઇતિહાસ યાદ રહે. જય ભવાની જય શિવાજી.